तो समाचारों विगतवार जोईए। बात करी राजकोटनी, राजकोटमां तबीबनो अभ्यास करता वधु एक विद्यार्थीए फांसो खाई आपघात कर्यो छे। मुरलीधर कॉलेजमां बीएएनएस नो अभ्यास करता विद्यार्थी नुं पेपर नबळुं जता आपघातनुं पगलुं भर्युं हतुं। मूळ साबरकांठाना वासणानो युवक होस्टेलमां रही अभ्यास करतो हतो, तेणे पंखे दोरी बांधीने फांसो लगाव्यो हतो। तो पेपर नबळुं जता युवके आ पगलुं भर्युं छे। युवके गळे फांसो खाईने जीवन टूंकाव्युं छे। आज अंगे वधु वात करीशुं सहता लखी सिंह फोनलाइन पर जोड़ाया छे। लखी, राजकोट में वधु एक तबीब छात्र द्वारा आपघात करवामां आव्यो छे, घटना अंगे माहिती आपशो। पटेल नामना 22 वर्षीय युवाने जे एकलता नो लाभ लई अने पोते जो होस्टेल ना रूम में जोरी बांधी ने जे गड़ा फासो लई लीधो हतो। તાત્કાલિક ધોરણે જે આજુબાજુના સ્થાનિકોને જાણ થતા તેમને એક્સવાટ બોલાવી હતી, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો। આ જે યુવક છે તેનું પેપર નબળું જતા આ પગલું ભર્યું હોવાનું હાલ તો પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે। જી, આભાર માહિતી આપવા માટે। નદાતપુર ગામમાં ચાલતા રોડ રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાનું સામે આવ્યું। નદાતપુર ગામમાં ડામરનો રસ્તો બનાવવાનું કામ ચાલી રહ્યું છે। રસ્તા બનાવવાની આ કામગીરી દરમિયાન ડામર ભરેલી જે ગાડીઓ આવે છે તેના માટે કોમ્પ્યુટરાઇઝ વજન કાંટાની પાવતી અને સરકારી ગેટ પાસની પાવતી હોવી જરૂરી છે। આ પાવતી પર અધિકારીઓની સહી અને સિક્કા પણ હોવા જરૂરી છે, પરંતુ તેના બદલે સાદા કાગળવાળી પાવતી સાઇટ પર મોકલવામાં આવે છે, જેને લઈને કામમાં કેટલું મટીરિયલ વપરાયું તથા કેટલું વજન થયું તે અંગેનો કોઈ હિસાબ રહેતો નથી। અધિકારીઓની બેદરકારીના કારણે નર્મદા જિલ્લામાં બનતા નવા રસ્તાઓમાં ડામરની ગુણવત્તા જળવાતી નથી, તો સાઇટ પર મદદનીશ ઇજનેરની જગ્યાએ રિટાયર્ડ પટ્ટાવાળાને મૂકવામાં આવ્યો છે, જેને લઈને આશંકા થઈ રહી છે કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ કૌભાંડ ચાલી રહ્યું છે। નર્મદા જિલ્લાના કોટી ગામ પાસે આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે ડામર રસ્તો ચાલી રહ્યો છે। ડામર રસ્તા ઉપર કોઈ પણ અધિકારી નથી। મહત્વની બાબત એ છે કે જે અધિકારીની હાજરીમાં કામ કરવાનું હોય છે, પરંતુ અધિકારી હાજર નથી। આપણે વાત કરીશું જે સુપરવાઇઝર છે તેની સાથે। આપ કોણ છો? કર્મચારી છો? તો અધિકારી ક્યાં છે? એટલે અધિકારી વગર કામ ચાલુ? આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે ડામર રસ્તો ચાલી રહ્યો છે તે અધિકારી વગર કામ ચાલી રહ્યો છે। ડામર રસ્તા ઉપર ફરજિયાતપણે કર્મચારીની હાજરી હોવી જોઈએ, પરંતુ હાજરી વગર જ ડામર રસ્તો ચાલી રહ્યો છે। મોટી સંખ્યામાં ગોબાચારી ચાલી રહી છે, અધિકારી વગર આ રીતના કામ ચાલી રહ્યો છે, એક સવાલ ઉઠી રહ્યા છે। નર્મદા જિલ્લામાં કરોડો રૂપિયાના ખર્ચે ડામર રસ્તો બની રહ્યો છે, પરંતુ ડામર રસ્તો અધિકારી વગર જ ચાલી રહ્યો છે। હાલ આદિવાસી વિસ્તારમાં કરોડો રૂપિયાના વિકાસના કામો થાય છે, પરંતુ અધિકારી વગર જ થઈ રહ્યા છે। રફીક ધણીવાલા, જીએસટીવી, નર્મદા।